धोरण 10 चैप्टर नंबर 12 विद्युत प्रवाह नी चुंबकीय असरो कोने कहेवाय। अने पहेलाना लेक्चर में आपणे चुंबकीय क्षेत्र अने चुंबकीय क्षेत्र रेखाओ कोने कहेवाय एनो आपणे शुं कर्यो अभ्यास छे ई कर्यो। वधारे आज आपणे चुंबकीय क्षेत्र रेखाओनी लाक्षणिकता अहीं जो एक चुंबक बनावेलू एना बे ध्रुव मैं समझाया था तमने बराबर। फरी वार आपणे समझवानो प्रयत्न करिए। एक छे ई एन ध्रुव छे जेने कहेवाय उत्तर ध्रुव अने एक छे ई दक्षिण ध्रुव छे एने कहेवाय साउथ पोल बराबर एस ध्रुव। हवे आ ध्रुवो छे एनी लाक्षणिकता तो ध्रुवो चालू क्यांथी थाय एन थी चालू करी अने क्षेत्र रेखाओ आ रीते एस तरफ जती होय एन थी चालू करी अने क्यां जती होय एस तरफ। जो आ रीते क्षेत्र रेखाओ छे ई जती होय अने अंदर थी एस माथी क्यां आवती होय एन आ रीते क्षेत्र रेखाओ छे ई आवती होय। तो एनी लाक्षणिकता समझवानो आपणे प्रयत्न छे ई करिए। थोड़ी आपने शूँ आपेली लाक्षणिकताओ है येली है तो जो चुंबकीय क्षेत्र रेखाओं की लाक्षणिकता आ बहु अति महत्व मुद्दों से तो चुंबकीय क्षेत्र रेखाओ शू करें बंध वक्रो रचे। जो अँ मैं दर्शाला एन थी चालू थाय आ क्षेत्र रेखाओ क्या जाए एस तरफ आ रीते एस थी चुंबक में एन तरफ जाए चुंबकनी अंदर क्या जाए एस थी एन तरफ जाए अने बहार से ई एन थी क्या आवे एस तरफ से ई आवे छे। हवे बीजू केवी रीते मैं बंध गाळो छे ई क्या रचेलो छे नीचे से ई रचेलो छे। जो आ रीते नीचे एन थी क्या आवे एस तरफ से ई आवे छे। हवे बीजी वस्तु केनी लाक्षणिकताने आपणे समझवानो शुं करीए प्रयत्न छे ई करीए। अहींया लाक्षणिकताओ मैं दर्शावेली छे तो पहेली लाक्षणिकता शुं छे चुंबकीय क्षेत्रो बंध वक्रो रचे। बंध वक्र एटले जो आखो शुं आपेलो छे एक वक्र छे ई आपणने आपेलो छे। एवी रीते ऊपर रीते मैं बंध वक्र छे ई दर्शावेलो नीचे अने ઉપર આ એનો એન ધ્રુવ કહેવાય આ એનો એસ ધ્રુવ છે એ કહેવાય। તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બંધ વક્રો રચે છે બરાબર। સાદી ભાષામાં શું છે બંધ વક્ર છે એ રચે। તો પહેલી લાક્ષણિકતા શું છે એની કે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બંધ વક્રો છે એ રચે છે। નંબર બે બીજું ચુંબકીય ક્ષેત્ર રેખાઓ વધારે નજીક હોય ત્યાં ચુંબકીય ક્ષેત્ર રેખા ક્ષેત્ર કેવું હોય પ્રબળ। જો આ રીતે આમ ચુંબકીય ક્ષેત્ર છે ને એકબીજાની નજીક નજીકમાં ગોળાકાર વક્ર રચે પણ એકબીજાને સ્પર્શ ન કરે આ ક્ષેત્ર રેખાઓ છે એકબીજાને સ્પર્શ છે એ કરતી નથી। નજીક નજીક બંધ વક્રો છે એ રચે ત્યાં ચુંબકીય ક્ષેત્ર કેવું હોય પ્રબળ। પ્રબળ એટલે શું થાય સૌથી વધારે ચુંબકીય ક્ષેત્ર છે એની અંદર છે એ જોવા મળે છે પ્રબળ એટલે બરાબર। તો ખ્યાલ આવી ગયો કે પ્રબળ ચુંબકીય ક્ષેત્ર છે એ આને છે એ કહેવાય। હવે ચુંબકના ધ્રુવો ઉપર પ્રબળ હોય ચુંબકના ધ્રુવો કેવા હોય પ્રબળ હોય એટલે કયા આ એન ધ્રુવ આપેલો છે એ અને આ એસ ધ્રુવ જે આપેલો છે એ બે પર ચુંબકીય ચુંબકના ચુંબકીય ક્ષેત્ર કેવું હોય પ્રબળ એન એટલે ઉત્તર ધ્રુવ અને એસ એટલે દક્ષિણ ધ્રુવ ત્યાં ચુંબકીય ક્ષેત્ર છે એ સૌથી પ્રબળ એટલે કે પ્રબળ એટલે વધારે છે એ જોવા છે એ મળે એન અને એસ ધ્રુવ ઉપર ચુંબકીય ક્ષેત્ર કેવું હોય પ્રબળ। તો ત્રણ લાક્ષણિકતા થઈ। હવે ચોથી બે ક્ષેત્ર રેખાઓ કદાપી એકબીજાને છેદતી નથી એટલે સ્પર્શ છે એ કરતી નથી આ જે ક્ષેત્ર રેખાઓ રહે એ એકબીજાને ક્યારેય કાપે નહીં એની બાજુ બાજુમાંથી આ રીતે પસાર થઈ જાય ગોળાકાર
बाकी क्षेत्र रेखाओं एक बीजा ने काप से नहीं के स्पर्श कर से नहीं। ख्याल आयो मारे जो आया थे गए पण आ रीते स्पर्श करती नहीं। तो चार एनी शू से लाक्षणिकताओ से के चुंबकीय क्षेत्र रेखाओं बंद वक्रो रचे से, चुंबकीय क्षेत्र रेखाओं वधारे नजीक नजीक होय त्या चुंबकीय क्षेत्र केवू होय प्रबल होय से। तीजु चुंबकना ध्रुवो पर प्रबल होय से, आ एन अने एस ध्रुव पर चुंबकीय क्षेत्र केवू होय सौथी वधारे अने प्रबल से ई होय से। बे क्षेत्र रेखाओं कदापि एक बीजा ने छेदती नहीं एटले के एक बीजा ने स्पर्श से ई करती नहीं क्षेत्र रेखाओं जे होय ते। तो आ चार एनी शू हती लाक्षणिकताओं से ई हती अने या चुंबकना आधारे चार एनी लाक्षणिकताओं से ई आपणे समझवी पड़े। हवे आपणे वधारे जोवानो प्रयत्न करिए आगळनो मुद्दो के विद्युत प्रवाहधारित तार वड़े उद्भवतु चुंबकीय क्षेत्र। विद्युत प्रवाहधारित तार एटले जे आपणे घरे वापरीए ए तार, एमां चुंबकीय क्षेत्र से ए केवू उत्पन्न थाय, आवी क्षेत्र रेखाओ कई रीते उत्पन्न थाय। तो जो पहेलुं, कोई धातुना सुवाहकमांथी वहेतो विद्युत प्रवाह पोतानी आसपास शुं करे चुंबकीय क्षेत्र से ए उत्पन्न करे। सुवाहक एटले जेमांथी विद्युत पसार थाय ते तार, एने कहेवाय सुवाहक तार। ए पोतानी आसपास चुंबकीय क्षेत्र, चुंबकीय क्षेत्र एटले शुं थाय आकर्षण करे, क्षेत्र रेखाओ उत्पन्न करे, बराबर, एने कहेवाय चुंबकीय क्षेत्र। तो उद्भवता क्षेत्रनी दिशा जाणवी छे, आपणने एनी दिशा खबर नथी। એને ઉદ્ભવતા ચુંબકીયની ક્ષેત્રની દિશા જાણવા માટે ચાલો એક પ્રવૃત્તિ સમજીએ। તો એની દિશા કઈ છે એનો આપણને શું આવે ખ્યાલ છે એ આવે। તો એની દિશા જાણવાનો પ્રયત્ન કરીએ, પ્રવૃત્તિ બરાબર પ્રયોગ કરીએ તો એના આધારે આપણે શું કરીએ કે દિશા છે એ જાણી શકાય, નહીતર આપણને એની દિશાનો ખ્યાલ આવતો નથી। તો જાણવાનો પ્રયત્ન છે એ કરીએ કે તાંબાનો એક લાંબો સુવાહક તાર લ્યો, તાંબાનો શું લેવાનો સુવાહક લાંબો તાર છે એ લેવાનો, આપણે જે ઘરે વાપરીએ એ તાર, એને 1.5 વોલ્ટના 2 કે 3 વિદ્યુત કોષ અને એક પ્લગ સાથે, પ્લગ કળ એટલે સ્વિચ જે આવે ને એ સ્વિચને પ્લગ કળ કહેવાય, અને વિદ્યુત કોષ એટલે બેટરી, કેટલાની કેટલા વોલ્ટની બેટરી લેવાની 1.5 વોલ્ટની બેટરી, એના સાથે એને શું કરવાનું છે જોડવાનો છે, કોને તાંબાના સુરેખ તારને, બેટરી સાથે અને પ્લગ કળ, પ્લગ કળ એટલે સ્વિચ, એની સાથે શું કરી દેવાનું જોડી દેવાનું। જો આ વિદ્યુત કોષ છે, આ મેં અહીંયા બનાવેલો છે ને, આને શું કહેવાય 3 વિદ્યુત કોષ છે, આ 1, આ 2 અને આ 3, આ શું છે પ્લગ કળ, અને આ છે એ હોકાયંત્રની સોય આપેલી છે, આ જે મેં અહીંયા દર્શાવેલી છે એ શું છે હોકાયંત્રની સોય આપેલી। હવે જો સુરેખ તાર આ રહ્યો ને જોડેલો એ તાંબાનો શું છે તાર, આ 3 વસ્તુ સિવાય આ હોકાયંત્રની સોય, આ પ્લગ કળ અને વિદ્યુત કોષ, આ 3 સિવાય આ જે આપેલો છે બીજો એ તાંબાનો શું છે સુવાહક તાર છે। તો સુરેખ તારને હોકાયંત્રની સોય ઉપર અને તેને સમાંતર સ્વરૂપે ગોઠવો, જો મેં સમાંતર ગોઠવેલી બરાબર, સમાંતર એટલે એક દિશામાં। હવે આ સોય કોણાવર્તન કરે છે કે નહીં, આપણે કળ પ્લગ ચાલુ કરીએ ત્યારે સોયના ઉત્તર ધ્રુવના કોણાવર્તનની દિશાનું શું કરવાનું અવલોકન કરવાનું, કે સોય કોણાવર્તન કરે એટલે કે આમ ફરે છે ગોળાકારે કે સોય ફરતી નથી, એનું શું કરવાનું છે અવલોકન છે એ કરવાનું છે। તો ઉત્તરથી દક્ષિણ દિશામાં એ શું કરે છે
કોણાવર્તન છે એ કરે છે. હવે પરિપથમાં જોડેલ સેલનું જોડાણ બદલી નાખો. હવે સેલના આ બંને ધ્રુવો છે, પ્લસવાળો એને આ બાજુ લ્યો અને માઇનસવાળાને ક્યાં લ્યો, આ બાજુ. બરાબર, એના ધ્રુવોને બદલી નાખો. તાંબાના તારમાંથી વહેતા વિદ્યુત પ્રવાહની દિશા બદલાશે. હવે જો આમ ઉપર તરફ જાય છે ને, આ દિશા દર્શાવે, બરાબર આમ જાય, એની જગ્યાએ કઈ થાય, ઊંધી દિશા થઈ જાય. આમની દિશા છે એ થઈ જશે. દિશામાં શું થાય, પરિવર્તન. સોય આમ આમ સીધું કોણાવર્તન કરતી હતી, એની જગ્યાએ હવે ક્યાં કરે, આ રીતે આમ નીચેની તરફ શું કરશે, કોણાવર્તન છે એ કરશે. બરાબર, તો એના આધારે આપણે કહી શકીએ કે આ તાંબાના તારની આજુબાજુમાં શું ઉત્પન્ન થાય છે, ચુંબકીય ક્ષેત્ર છે એ ઉત્પન્ન થાય છે. ખ્યાલ આવી ગયો? તો આ શું હતું, તો એ કહી શકાય કે વિદ્યુત પ્રવાહધારિત તાર વડે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, વિદ્યુત પ્રવાહધારિત તારમાંથી ચુંબકીય ક્ષેત્ર છે એ ઉદ્ભવે છે, એમ આપણે શું કહીએ કે કહી શકીએ છીએ. તો પ્રયોગમાં તમને આટલો ખ્યાલ આવી ગયો. કાલે આપણે નવા મુદ્દા સાથે મળશું કે સૂર્યક તારમાં ચુંબકીય ક્ષેત્ર જે ઉત્પન્ન થાય છે, તો એની દિશા છે એ આપણે કઈ રીતે જાણી શકીએ. આપણે દિશા જાણવી છે, તો દિશા કઈ રીતે જાણી શકાય, એ દિશા જાણવાનો આપણે પ્રયત્ન છે એ કાલે કરશું કે સૂર્યક વાહકમાંથી ચુંબકીય ક્ષેત્ર, વિદ્યુત પ્રવાહ પસાર થાય ત્યારે ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય તો એની દિશા કઈ તરફની હોય છે. નેક્સ્ટ પીરિયડની અંદર જોઈશું.